વેલકમ ટુ રાધે કૃષ્ણા ફૂડ. આજે હું તમારી સાથે એક સ્ટાર્ટરની રેસીપી શેર કરી રહી છું. આ રેસીપીને આપણે ઘરમાં જ્યારે કોઈ ગેસ્ટને ડિનર પર ઇન્વાઇટ કરીએ ત્યારે, કે પછી ક્યારેક આપણે કોઈ બર્થડે પાર્ટી ઉજવવી હોય કે એનિવર્સરી જેવા દિવસને ખાસ બનાવવા માંગતા હોઈએ ત્યારે સૂપથી ડેઝર્ટ સુધીની તમામ વાનગીની સાથે સ્ટાર્ટર તરીકે પણ બનાવી શકો છો, અથવા તમે સાંજના બ્રેકફાસ્ટમાં પણ બનાવી અને ફેમિલી સાથે એન્જોય કરી શકો છો. આ રેસીપીમાં આપણે પનીરનો યુઝ કર્યો છે, તો એ હેલ્થ માટે પણ ઉપયોગી થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પાપડ પનીર બોલ બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું પનીરનું છીણ લીધું છે અને એની અંદર હું બોઇલ કરેલા બટાકાનું છીણ લઈ રહી છું અને એ છે 1/3 કપ જેટલું. તો તમારે એ પ્રમાણે એડ કરી લેવાનું. હવે આ બટાકા તમે જ્યારે બાફો છો ત્યારે એને વરાળે જ બાફી લેવાના, જેથી એમાં પાણીનો ભાગ ન રહે અને આપણું સ્ટફિંગ અહીંયા ઢીલું ન થઈ જાય. એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે પનીરની અંદર આપણે મસાલા કરી લેવાના છે. તો એના માટે મેં અહીંયા 1/2 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી લીધું છે. 1/2 ટીસ્પૂન જેટલો આપણે મરી પાવડર પણ એડ કરી લેવાનો છે, જેથી એની ફ્લેવર સરસ આવશે. ત્યાર પછી 1 ટીસ્પૂન જેટલા આપણે બારીક સમારેલા લીલા મરચાં પણ એડ કરી લેવાના છે અને 1/2 ટીસ્પૂન જેટલું આદુની પેસ્ટ પણ એડ કરી લેવાની છે અને થોડા કોથમીરના પાન પણ એડ કરી લેવાના છે. ત્યાર પછી એમાં સ્ટફિંગના બાઇન્ડિંગ માટે તમારે 1 ટેબલસ્પૂન જેટલો સૂકી બ્રેડનો ભૂક્કો એડ કરવાનો છે અને એ જો ન હોય તો તમે પૌવાને પણ મિક્સરમાં પીસીને લઈ શકો છો. અત્યારે મેં પૌવાનો ભૂક્કો જ એડ કર્યો છે અને 1 ટેબલસ્પૂન જેટલું અહીંયા આપણે ડુંગળી બારીક સમારીને લેવાની છે. હવે આપણે એની અંદર 1/4 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું અને 1/4 ટીસ્પૂન જેટલા મિક્સ હર્બ્સ પણ એડ કરી લઈશું, જેથી એકદમ ફ્લેવરફુલ આપણું પનીર તૈયાર થાય. બધું સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને એના બોલ બનાવી લેવાના છે. આપણે હાથની મદદથી સરસ રીતે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું અને એના બોલ બનાવી લઈશું. તો અહીંયા આપણે પનીરને સરસ રીતે મિક્સ કરી લીધું છે મસાલા સાથે. હવે આપણે એના બોલ વાળવાના છે. તો એ બોલ આપણે લીંબુની સાઇઝના બનાવીશું. હાથમાં થોડું થોડું સ્ટફિંગ લેતા જઈશું અને એને બોલ વાળતા જવાનું છે. એકદમ સરસ તમારે ગોળ બોલ વાળી દેવાના છે એના. તો આપણા પનીર બોલ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા ટોટલ 6 જેટલા પનીર બોલ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને કોર્નફ્લોરની સ્લરીમાં ડુબાડવાના છે. તો એના માટેની સ્લરી તૈયાર કરવાની છે. તો એ માટે મેં અહીંયા 2 ટેબલસ્પૂન જેટલો કોર્નફ્લોર લીધો છે. તમે એને કોર્નસ્ટાર્ચ પણ કહી શકો છો અને એ માર્કેટમાં ઇઝીલી મળી જતો હોય છે. હવે એની અંદર આપણે બધા સોસ એડ કરીશું, જેથી આપણી સ્લરી પણ ફ્લેવરફુલ તૈયાર થાય. તો એના માટે મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલો સોયા સોસ એડ કર્યો છે, 1 ટીસ્પૂન જેટલો ટોમેટો કેચઅપ પણ એડ કર્યો છે અને 1 ટીસ્પૂન જેટલો રેડ ચીલી સોસ પણ એડ કર્યો છે અને 1 ટેબલસ્પૂન ભરીને અહીંયા આપણે મેયોનીઝ પણ એડ કરી લઈશું. બધું સરખી રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી જોઈતું પૂરતું પાણી એડ કરી અને એક ઘટ સ્લરી તૈયાર કરીશું. લગભગ 2 થી 3 ટેબલસ્પૂન જેટલા પાણીની અહીંયા જરૂર પડશે તમને. અહીંયા આપણે ફ્લેવરફુલ સ્લરી પણ તૈયાર કરી લીધી છે. આપણે એમાં મીઠું એડ નથી કરતા, કારણ કે આપણે જે સોયા સોસ એડ કર્યો છે એમાં પણ મીઠું હોય જ છે. અહીંયા તમે જોઈ શકો છો સ્લરીનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આપણે બોલને ઉપરથી ક્રિસ્પી બનાવવા માટે પાપડના ભૂક્કામાં રગદોળવાના છે. તો એના માટે તમારે 2 પાપડ લઈ એનો ભૂક્કો પણ તૈયાર કરી લેવાનો છે. તમારી સ્લરીની કન્સિસ્ટન્સી એકદમ આવી હોવી જોઈએ. હવે આપણે જે પનીરનો બોલ બનાવ્યો છે એને આપણે સ્લરીની અંદર ડીપ કરવાનો છે અને ત્યાર પછી આપણે જે પાપડનો ભૂક્કો બનાવ્યો છે એની અંદર આપણે એને રગદોળી અને ઉપરથી કોટ કરી લેવાનો છે. બધા જ બોલ આવી રીતે તમારે તૈયાર કરી લેવાના છે.
અહીંયા આપણે પનીરના બધા જ બોલ રેડી કરી લીધા છે. તો હવે તેને આપણે તેલમાં ડીપ ફ્રાય કરી લેવાના છે. પણ આપણે બોલ બનાવવામાં જે કંઈ વસ્તુ લીધી છે એ બધી જ વસ્તુ કાં તો કાચી કહી શકાય તેવી છે, અને પોટેટો તો આપણે બોઇલ કરીને જ લીધા છે. માટે હવે આપણે બોલને અંદરથી ચડાવવાના નથી, માત્ર ઉપરથી ક્રિસ્પી જ કરવાના છે. તેથી આપણે તેને હાઈ ફ્લેમ પર તળી લઈશું, અને એની ઉપર જે સ્લરી છે એને કૂક કરી લઈશું, અને એની ઉપર લગાવેલા જે પાપડ છે એને બ્રાઉન થવા દઈશું. ત્યાં સુધી જ આપણે એને તળવાના છે. બોલ ગોલ્ડન થાય ત્યાં સુધી જ આપણે એને તળીશું, અને ત્યાર પછી એને પ્લેટમાં લઈ લઈશું. તો આવી જ રીતે બધા જ પનીર બોલને આપણે તળી લેવાના છે. તો તૈયાર છે આપણા પાપડ પનીર બોલ. એને તમે ગ્રીન ચટણી કે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તમને આજની રેસીપી કેવી લાગી એ મને જરૂર કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ.